નમસ્તે મિત્રો, આજે આપણે વેજીટેબલ રાઈસ, કઢી અને મેથીનું સલાડ બનાવીશું. ચાલો પ્રથમ પહેલા પ્રકૃતિને પ્રણામ કરીએ અને તેના અવકાશમાંથી દર્શન કરીએ. પરેડ એક સાથ આગે બઢ. પરેડ એક સાથ પીછે મુડ. ભાઈ, આ પક્ષીઓ મિલિટરીની જેમ શિસ્ત અનુસરે છે. ક્યારેય એવું સાંભળ્યું નથી કે પક્ષીઓના ટોળામાં ઉડતા ઉડતા બે પક્ષીઓ અથડાઈને નીચે પડ્યા. આ છત્રાલી ગામમાં પ્રવીણભાઈ પટેલનું ઈશાન ફાર્મ છે. આજે અમે સ્વાદ સંહિતા અને રૂચા શો બે ચેનલ સાથે મળીને ભોજન પ્રસાદ બનાવીશું. રૂચા અમારા સમાજની તથા સુનૈનાના ગામની દીકરી છે અને ખૂબ સરસ રેસીપી બનાવે છે. તેમની ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અવશ્ય વોચ કરશો. તાંબા પિત્તળના વાસણોની જગ્યા જ્યારથી આરઓ સિસ્ટમે લીધી છે ત્યારથી રોગો તગડા થયા છે. આપણે ભાત માટે જળ ગરમ કરવા મૂકીએ. ચોખાને સારી રીતે ધોઈ લઈશું. જળ ઉકળી જાય એટલે ચોખા ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરી 2 ચમચી તેલ ઉમેરીશું. ચોખામાં તેલ ઉમેરવાથી ભાતના દાણા છૂટા રહે છે. આને અમે ડમણિયું કહીએ. આસપાસના ગામોમાં જવા તથા સગાવાલાને લાવવા મૂકવા માટે એનો ઉપયોગ થતો. આપ આને શું કહો છો એ કોમેન્ટમાં જણાવશો. 50 વર્ષ પહેલાં પૂજ્ય બાપુજી સવિનય જણાવવાનું કે હું 10મી તારીખે બાળકોને લઈને 3ની લોકલમાં કુંડીના પાટીએ ઉતરીશ, તો આપ સમયસર અમને લેવા માટે ડમણિયું મોકલશો. લિખિતન આપની દીકરી રમીલા. તે વખતે 10 દિવસ અગાઉથી આવો પોસ્ટકાર્ડ લખવામાં આવતો. ઉકળવા માંડે એટલે લીલા વટાણાના દાણા ઉમેરીશું. આમળા આયુર્વેદમાં સૌથી અગત્યના દ્રવ્યોમાંથી એક છે, જેનો ઘણા ઔષધોમાં ઉપયોગ થાય છે.
અક્ષરથી કમ્પ્લીટ કરાવી. ભાત થઈ ગયો છે, એને કાનાવાળા વાસણમાં કાઢી લઈશું. બીન્સ, ગાજર, કેપ્સિકમ અને બીટની લાંબી ચિપ્સ કાપી લઈશું. અને તેલમાં વારાફરતી બધું સાંતળી લઈશું. દરેક શાકને સાંતળતી વખતે થોડું થોડું મીઠું ઉમેરીશું. ત્રણ ચમચી ગરમ મસાલો ઉમેરી હલાવી લઈશું. ભાત ઉમેરી હલાવી લઈશું. આપનો પુલાવ ભાત તૈયાર થઈ ગયો છે. હવે આપણે કઢી બનાવીશું. આદુ, લસણ, મરચાં, જીરું,
અને મીઠી લીમડીના પાન વાટી લઈશું. મસાલો કાળો ન પડે તે માટે થોડું મીઠું ઉમેરીશું. લીલા મસાલાનો ખલમાં વાટવાથી જે સ્વાદ મળે તે સ્વાદ મિક્સરમાં પીસવાથી ન મળે. કઢી માટે દહીંમાં થોડું જળ ઉમેરીશું. ચણાનો લોટ ઉમેરી વલોણીથી ઓગાળી લઈશું. મીઠું અને વાટેલો મસાલો ઉમેરીશું. છાશમાં મીઠું ઉમેરો એટલે એમાં રહેલા ગુડ બેક્ટેરિયા નાશ પામે, એના ગુણ નહિવત થઈ જાય. કઢીનો વઘાર કરીશું. ઘીના બદલે તમે તેલ વાપરી શકો છો, પરંતુ ઘીમાં વઘારેલી કઢીનો સ્વાદ વધારે સારો લાગે છે. બે ચમચી રાઈ, 3 ચમચી જીરું, થોડા લવિંગ, થોડા તજના ટુકડા અને મીઠી લીમડીના પાન ઉમેરી થોડું શેકાવા દઈ તૈયાર કરેલો ગોળ ઉમેરીશું. થોડી હળદર ઉમેરીશું. ગોળ ઉમેરી કઢી ઉકળવા દઈશું. મિત્રો, તમારે તમારા સ્વાદ અનુસાર ગોળ ઉમેરવો. વડીલો ઘણીવાર કહેતા કે શરદી થાય ત્યારે 1 વાટકી ગરમા ગરમ કઢીમાં ચમચી ઘી નાખીને પીવું, પણ મને એ રીતે કઢી પીવી ખૂબ ભાવે. કઢી પીરસવાના સમયે ધાણા ઉમેરીશું. આપણી કઢી તૈયાર થઈ ગઈ છે. આજે આપણે લીલી મેથીના પાનનું હેલ્ધી અને સ્વાદિષ્ટ સલાડ બનાવીશું. મેથીના પાન ધોઈને કાપી લેવા. એમાં થોડી કાપેલી ડુંગળી ઉમેરીશું. થોડા કાપેલા ટામેટાં ઉમેરીશું. થોડું તેલ મૂકી 2 ચમચી રાઈનો વઘાર કરી સલાડમાં ઉમેરીશું. મિત્રો, આ સલાડમાં જમતી વેળાએ મીઠું, લીંબુ અને પાપડનો ભૂક્કો ઉમેરવો. કઢી સાથે ઘી ચોપડેલ રોટલાની રમઝટ હોય તો મજા પડી જાય. આ
ઈશાન ફાર્મના માલિક શ્રી પ્રવીણભાઈ પટેલ NRI છે, પરંતુ મોટે ભાગે અહીંયા રહેવાનું પસંદ કરે છે. તેઓએ 2009માં પોતાના ફાર્મને ડેવલપ કરવાનું કામ હાથમાં લીધેલું. એમના ફાર્મમાં કેસર તથા રાજાપુરી કેરીના આંબા, ચીકુ, આમળા, સીતાફળ વગેરેના ઝાડ છે. તેઓ પ્રાકૃતિક ખેતી કરે છે. અમને આમંત્રણ આપવા બદલ પ્રવીણભાઈનો ખૂબ ખૂબ આભાર. એકવાર ફરીથી બીજા ડ્રોન શોટ સાથે આપણે વિરામ લઈશું. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય ભારત, વંદે માતરમ.